મારું ગામ ઉપર તાલુકો ગરવાડા જિલ્લો દાહોદ. મારું નામ ઠાકોર શૈલેષભાઈ વસુભાઈ. તમારી પાસે સામાજિક અને રાજકીય ઉદ્યોગ છે? મારી પાસે, હું અબડોળ ગામમાં હાલમાં સરપંચ છું અને ગરવાડા તાલુકા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચામાં હું મહામંત્રી તરીકે રહ્યો છું. તમે રાજકારણમાં કઈ રીતે પહોંચો? મને રાજકારણમાં પહેલાંથી ઇન્ટરેસ્ટ હતો અને મારા ગામના લોકોનો સારો એવો સહયોગ હતો, તેના કારણે મને રાજકારણમાં આવવાની ફરજ પડી અને ગામ લોકોએ મને પૂરેપૂરો સપોર્ટ કરીને આજે રાજકારણમાં પાયો નાખવામાં મને ખૂબ જ એવો સારો એવો ટેકો આપ્યો. મેં અબડોળ ગામમાં ચૂંટાયા પછી મારે આરસીસી છે, બોરહેડ પંપ છે, તેમજ શાળામાં પેયર ગ્રુપનું કામો છે, તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજનાના કામો અને વિવિધ ગામના લોકોના પ્રશ્નો જેવા કે સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો છે, એ પ્રશ્નોનું મેં સારું એવું નિરાકરણ કર્યું છે ગામમાં. હવે પછીનું મારું જે ગ્રાન્ટ જે રીતે ફળવાય છે એના આધારે હું મારા ગામમાં સારા એવા વિકાસના કામો કરવા માગું છું અને તેમજ આરસીસી રસ્તાઓ છે, સૌથી વધારે મારો જે બોર હેન્ડપંપના કામો પર છે અને આરસીસી રસ્તાઓ પર મેં મારો પૂરેપૂરો સહયોગ રાખ્યો. તમે દિવસની શરૂઆત કરી સવારે? હું સવારે ઊઠું છું, ત્યાર પછી નહીં ફ્રેશ થઈ અને સવારે 8 વાગે ગામમાં જઉં છું અને ગામના વડીલો જોડે ગામમાં આવેલ સોમનાથ મંદિર આગળ અમે બધા બેસીએ છીએ. સારી એવી ગામના વડીલો આગેવાનો જોડે ચર્ચા કરીએ. ત્યાર પછી હું 10-11 વાગે પંચાયતમાં જઉં છું અને પંચાયતના કામ પરિપૂર્ણ કરીને હું મારા તાલુકા પંચાયતના કામો અને જિલ્લા પંચાયતમાં કંઈ પણ કામ હોય એના માટેનું હું આયોજન કરતો હોઉં છું. અને ગ્રામજનો શું સંદેશ પાઠવું? હું ગ્રામજનોને એટલો સંદેશ પાઠવું છું કે એમણે મને એક બહુમૂલ્ય સરપંચ તરીકેની તક આપી છે, તે બદલ તો સૌથી પહેલાં હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને હું ગ્રામજનોને એટલું જ કહીશ કે ભલે હું અત્યારે સરપંચ છું પણ ભવિષ્યમાં પણ ના હોઉં તો પણ એમના માટે અડધી રાત્રે મારા ઘરના દરવાજા ખુલ્લા છે અને એમના ગમે તેવા મોટા નાના મોટા પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે હું અડધી રાત્રે પણ એમની સાથે રહેવા તત્પર છું.